બોલો કેટલા કિલો બટેટા જોઈએ? બટેટા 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 આ જોર 7 પેઢી અમારી ભાગે બટેટાની જોઈએ. ઈ તો હું આવ્યા પછી તમારી 14 પેઢી ભાગશે. હાથ તો તમે કયો. તમને હસતો ચહેરો દેખાય ને એની પાછળ ઘણું બધું દુઃખ છે. એ પછી જય માતાજી, કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે તારા ફેમિલી બ્લોગમાં. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણા બ્લોગની શરૂઆત કરી દઈએ. દીવાબત્તી પૂજા કરી લીધા છે અને ચા પાણી નાસ્તોય બનાવી લીધો છે. તો આજે નાસ્તામાં બનાવ્યા છે ખાટિયા ઢોકળા અને જેવી ઢોકળાની સુગંધ આવી એટલે મારા ચટુરા બધા ગાયકા ઉઠી અને ગોઠવાઈ ગયા નાસ્તામાં. જો તમને બતાવું, આજનો નાસ્તો છે ખાટિયા ઢોકળાનો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આ ચટુરો મારો 8:30-9 વાગ્યા લગી ગીત ગાવ ને તોય નથી ઉઠતો, પણ ઢોકરાની ખબર પડી કે ખાટિયા ઢોકરા બન્યા એટલે ગાય ગા ઉઠી ગયો. કા તારા માનવ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો એટલો મશગુલ છે કે ઊંચું ઉપાડીને જોતો નથી. અને અહીંયા છે ગરમા ગરમ ખાટિયા ઢોકળા. તો હાલો તમે બધા આવી જાઓ ઢોકળા ખાવા અને ચા પીવા. તો રસોડાની હાલત જો કંઈક આવી હાલત છે. તો હાલો હવે રસોડાને સાફ કરીએ, ચા પાણી નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. આજ ઘણા બધા કામ કરવાના છે. તો હાલો આવી જ રીતના છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો જો ધારા બોલાવે છે, જલ્દી જલ્દી આવી જાઓ ઢોકળા ખાવા. આ બુક ખાઈ લીધું. હાલો બસ ને હવે તૈયાર કરવી છે ધારાને સ્કૂલે જવાનું છે. 7:30 વાગ્યા છે. તો હાલો મળીએ થોડીક વાર રહીને. બોલો કેટલા કિલો બટેટા જોઈએ? બટેટા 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 15 રૂપિયા કિલો બટેટા બટેટા વેચીને આવ્યા ને 15 રૂપિયા કિલો વેચમાં જો ભાવ છે ને કોઈ પૂછાય નહીં ઘરવાળાને કે કેટલાના બટેટા આવ્યા. જો ખબર પડી ગઈ ને 20 રૂપિયા કિલો બટેટા આવ્યા, હું પૂછત ને તો મને એમ કે 15 ના આવ્યા. 15 ના સાચું બોલી ગયા. જો ચાર વેફરના બટેટા આવી ગયા ને આજે આ જ કામ કરવાનું છે. હવે જવું છે બપોરે મસાલા લેવા. આજે થોડોક ટાઈમ હોય ને વહેલા ફ્રી થઈ ગયા ને તો આજ જો સાહેબનો ટાઈમનો ઉપયોગ કર્યો અને મેં મગજ દોડાવ્યો. એમાં ટાઈમ સાયલેન્ટ હતો, સાહેબનો ઉપયોગ કર્યો. હે એમને છે કાંઈ મગજ હે મગજનો ઉપયોગ કર્યો. સાહેબ બટેટું હળેલું હોય. દઈ આવો પાછું બદલાઈ આવો. તો જો આની વેફર કરવાની છે અને માનવ આવ્યો છે. ઓલું ન હોય કે દીકરી હારે જાય ને પછી માવતર આટો મારવા આવે તો બધું કામ કરાવે. તો અમાર માનવ આવ્યો અમદાવાદથી આટો દેવા. તો હવે 5-7 દી તો થઈ ગયા. રવિવારે જ માનવ વયો જવાનું છે. તો આજ મેં કીધું વેફર મગાવી લો. બટેટા મગાવી લો. બટેટા મગાવી લો તો વેફર થઈ જાય આ બુદ્ધિનો ઉપયોગ કરે. અને માનવ પાસે વેફર છે ને ઉકવવાનું કામ કરાવી લો. એન પપ્પા બટેટા લઈ આવ્યા, માનવ વેફર ઉકવશે ને હું ખાઈશ. થઈ ગયું ને? તો આ બુદ્ધિનો ઉપયોગ કહેવાય. શાકમાં હું લઈ આવી? દીકરી કઈ હારે જાય. ધારા તો જીવતી છે એટલે માનવ મારી દીકરી દીકરો એટલે માનવ મને વેફર કરાવી પછી અમદાવાદ જાય. ત્યાં લગી નહીં જાય. જો હું આજ ન કરત તો માનવ સોમવારે જાય. કોઈ નવડીનું નથી. હા, શાકભાજીમાં હું લઈ આવ્યા? જો મેં આજ શાકભાજી નથી મગાવ્યું, માનવ મગાવ્યું હોય પપ્પાએ. મેં કાંઈ નથી પપ્પા મગાવ્યું. બટેટા લેવા જાવ ને તો શાકભાજી લેવા જાવ તો કોની આવાજ કહી દેજો. હું તો પોતા કરતી હતી. મેં પૂછ્યું. જલ્દી. હા રીંગણા નો લઈ આવે અત્યારે ખોડવા લાગે. તેથી શાક ફેંકી દીધું તું. નહીં કરવા લાગે. અરે નહીં યાર ખોડવા લાગે અત્યારે. એમ થોડા ક્યાંક ખાડા આવે. કારેલા. શાબાશ. કારેલા તો કારેલા તમે. હજી તો હમણાં કેટલા જી મજા આવે ઈ કર તું. હું તો ખાઈ લઈ. આ સોફા બનાવવા આવ્યા હતા ને તેથી મેં ભરેલ કારેલા શાક કહી દીધું ને ગુવાર બસ. હું તો ફકીર લો કે જો બટકું દેગા ઓ ખાએગા. આ કાંઈ બટકું નથી. આ ફકીર છે ને ખાલી જાવ. જાવ. આમાં જેટલું દે એટલું ખાઈ લેજો. ફકીર લો વાળા કેવા છે? આપણે આ નથી ખાવાનું. લઈ આ હોટેલમાં જાવ પણ થઈ ગયું હોય તો. મારે તો હજી વાર છે કેમ કે હજી 9 જ વાગ્યા. એ કોઈ હોય તો ડેફલી દિયો મારો તો સમજ્યો. ડેફલું બનજે. કોક તો કેક ખવડાવો. બટકું ડેફલીનું હોય તો આપો બેન. કાગીતા બેન કે આ આવ્યો બટકું દઈએ એમાં હું. આઈને કાલ માનવી પાક કર્યો તો રામનવમી હતો ને એટલે આઈ છે હોય ગમે તો મારી બેન છે ના નહીં પડે. તો હાલો હવે આ બટેટાને અત્યારે તો રાખી દઉં સાઈડમાં. આનો વારો હાંજે છે અને પછી વારો છે માનવનો કાલે. કાલે સવારમાં માનવ 5 વાગ્યા ઉઠશે અને ચૂલે વેફર બાફશે ને પછી ચૂલો પેટા હોય તો વેલો ઉઠી જાય. જો ચૂલાનું નામ પડે તો માનવ વેલો ઉઠી જાય. પછી કાલે ચૂલે બનાવશું કઈ ભાખરી કે રોટલી. ઉંબાડિયા કરવાની મજા આવે. ઉંબાડિયા કરવાની મજા આવે. તો હાલો મળશું. રસોઈ બનાવો હવે હાલો. ના હજી વાર છે. મારે જવું મસાલા લેવા. જો અત્યારમાં તારા પપ્પાનો ટાઈમ હોય તો હજી દુકાન વાર છે.
તો લઈ આવ. વાગ્યા કેટલા? વાગવામાં તો 9 થયા. હાલ હાલો હાલો, આ દેવ મટ છે, આ બધા કામ કરાવી જ લઉં. આ જેવી ચપટી મૂકું ને એવો વધાવો છે, એ કોઈ વચન નથી. હાલો હાલો, જાઓ. હેરાન કરે એ કરતા પહેલા જ કરી નાખીએ. હાલો હાલો પૈસા તો લઈ લેવા દે ને કોઈ હકું થાય આપણું. લે, તમને કોઈ ઓળખતું નથી બજારમાં? હાલો જાઓ. અત્યારે જો કાનભાઈ આવ્યા છે, સોફાના પાયા ફિટ કરવાના છે ને પેલો શબ્દ કયો હતો? બસ જો મેં ઈ જ કીધું, હવે સાંભળી લીધું. મારો ભાઈ કે હાલે તો મને હાલે તો. વગી જાઓ, વગી જાઓ. ભાઈ બહેન વગી જાઓ. જો મારો ભાઈ કહે છે કે બટેટા લઈ આવ્યા, ઈ જ લઈ આવ્યા. નવરા બેટા આપી દે ને અત્યારે થઈ જાય ખબર કરવાની બટેટા ઓર્ડર આપી દે ને ભેગી થઈ જાય. બટેટા વેચો કોઈ આમ આદમી નથી. એમને મહેરબાન કદરદાન પાનદાન કમીનો કાકાદાન બટેટા વાળા. કે તમે દેવા આવ્યા બરાબર ફિટ ન કરવા આવ્યા? ઓલું બતાવી દીધું એને પ્રાય કાપી દે. લઈ આવો તો. પછી એક તમને બીજી મિસ્ટેક બતાવો, એક આની આ મિસ્ટેક છે ને. અત્યારે જોઈ લ્યો ને તો કાંઈ થાય તો લઈ આવે. હા ખબર છે એટલે એમાં ડિઝાઇન અલગ અલગ આપે જે જોતું એ જ સમજાવવું હો. ક્રન્ચી વાળી જે કઈ રૂમમાં જવું પડે. આ ઈ બધી ડિઝાઇન જો ક્રન્ચી વાળી ને હાંજે બનાવે. કાલના વિડીયોમાં જોઈ લેજો, ઈ મસ્ત વેફર બનાવે. મહાજન વેફર બનાવે ને એવું તો કેશોદમાં કોઈ નથી બનાવતું. વારો છે, આપણે રાખવું આ નથી. બને તો પછી અહીંથી લઈ લઉં ગુણ્યા તો કે. તમને એમ થાય કે ભાઈ નથી ખમણો દેવો તો તમે ખમણી લઈને આવી જાજો બે જણા. તમે ને કપિલ. તમારે થાય ઈ પૈસા છેટે ઊભીને લઈ લેજો, દઈ દે હું કાકાનભાઈ. પાતળા લઈ નાખો ને આમાં. હા પતલા પતલા જ, ખાલી એમ ઓલું રહી જાય ને એટલું જ. પછી નીચે ઓલા ચાર આવે ને ઈ તો વેચાતા મળી જાય ને. એના ઓલા બોરિયા પાયા જેવા ન હોય. આ ઈ તો હા તો ઈ લઈ. જે હોય આપણા સિવાય કોઈ ઉધાર ન કરે આ લોકોનો. જે આ ઓલો રામજીવાળી જે દીકરી ઓલું પડેલું છે. આપણે આ 5 રૂપિયા ના ના ભાઈ, મારે તો ઘરના ભુવન ઘરના ઝાકરિયા છે, મારે કઈ 5 રૂપિયા દેવા નથી જવા. મન નતા આવડતા? નહીં બાપ દીકરો બે જો મસ્ત, હું એક કડક મસાલા વાળી ચા પાઈ દે ને એક માવો ખવડાવી દે. 20 રૂપિયા. આજ મને તાજિયો તાવ હે. હે હા આજ મને તાજિયો તાવ ને પગમાં હાથ પગમાં દૂધ. પાતળા ખમણવાથી બધું વયું જાય. નહીં જોઈને તાવ આવે. ગાડીઓ તો આ બધું વયું જાય એટલે. નહીં એને જોઈને જ તાવ આવે. ઓલાને હવામાં લઈ લેજો આ બાજુ એટલે હું તો ના ચૂલો એટલે જ રાખ્યો, માનવ સવાર 5 વાગ્યા ઉઠવાનો છે શેકવા, અલા બાફવા. હા લાય લાય. હા ઈ યાર એટલે એન પપ્પા છે ને ખમણતા જાય, એટલે તો મને અમદાવાદ થી આવી ઓલી દીકરી હારે જાય ને કામ ન કરે તો માનવ રવિવાર જવાનું છે તો એટલું તો કામ કરાવીને મને જાય. મારી દીકરી તો જિંદગી વિડિયો શૂટિંગ કરી દઈશ મસ્તીનું. આ રહેવા દે, બટેટા રહેવા દે. બટેટા જોઈને અમારી હાથ પેટી ભાગે. મારા દાદાઈ ભાગતા ને મારા પપ્પાઈ ભાગતા. હાલો આવજો કાનભાઈ. હાલો હવે આપણે વસંતભાઈ રાહ જોવે. હાથ પેટી અમારી ભાગે બટેટા જોઈને. ઈ તો હું આવ્યા પછી તમારી 14 પેઢી ભાગશે. હાથ તો તમે કયો. કાંઈ બનાવ હું કે માનવ ઈ તો કર દે. હવે તાર લાડવો ખાવો, હવે તાર લાડવો ખાવો. ખાવાના જ હોય ને. હજી ખાવો બોલો, હજી પાછો હજી પાછો નથી વિડિયો વર્તાય. મૂકીશું ને આપણે બટેટા ખમોતો હોય તો છોકરી સામેથી કહે મારી પાસે બધી ગોલી હે. માનવ કે આપણે આ બટેટાની વેફર તમે કરશો ને તો આપણે ઘેર બેઠા કેટલા ઓર્ડર આવશે. તાર પપ્પા બટેટા ખમણશે. હું એક કરીને વયો જાય. આપણે છૂટી જાવ ભાઈ, તમે બે હોજી છો. હંધી વાતની દવા હોય માનો, આ વાતની દવા ન હોય. હાલો લવિંગ ગયું કલર ને તીખું ને બધું જોઈએ એ રીતનું. ઓરિજિનલમાં જે કાચ હમ આ 800 રૂપિયામાં છે, પછી ઓલું ડબ્બી આવે હમ એ 900 રૂપિયા. કલર લાલ આવવો જોઈએ ને પછી આખું વર્ષ લાલ રહેવી જોઈએ. પછી તકલીફ શું થાય? લાલ રહે તીખું અને ચટણી માપે તીખી, એટલે બહુ ઓલી નથી કરવી. લવિંગ તો હા, લઈ. નાખવું. હા તો 1 કિલો ત્રણ કિલો કરવી. હા તો આપણે રેશમ પટ્ટો લવિંગ ને કાશ્મીરી એટલે કઈ રીતના નાખવું? એનું 500 રૂપિયા. સાફ કરવાનું છે તોય ઓલાના 380. ક્યાં એ સાફ કરેલું કે
આજ બધાય કામ થઈ ગયા. દેવ મઢ હતા ને સવારમાં જ કેવો દી ઉગ્યો આજ મેં કેનું મોઢું જોયું હશે. અમારે આમે કેટલે જવાનું હતું? શું કીધું તે? આ આરસુનો પીર આનું મોઢું જોઉં ને કામ થાય. આ માનવનું મોઢું જોઈએ તો આપણે કઈ કામ જ ન ઉકલે. સવારમાં ફોન લઈને આજ નહીં કાલે કરશું કાલે. હા એમ કાલ કોઈ થાય જ નહીં. ઘેર અને આવીએ ને એટલે આળસ જ થાય. ઘેરે મસાલા શાંતિ અમારા આવે. મસાલાની દુકાન કેટલી? અમાર ઘેરથી આમ લોકો કાઢીએ ને તોય દેખાય. દીવો ઓલો મામાનું ઘર કેટલે તો દીવો બરે હતું. ચક્કી અહીંયા પાછળ છે જબલું ત્યાં આમ કરી ચક્કી ઘા ખાય. ત્યાં અમે આજ તો દબાવી લઈ. ચક્કી બાજુમાં છે. ત્યાંથી રાઈટ પાડવાની જબલું આવવા દો એને કે નહીં હાંજે જઈ ધરાવે એટલે કોઈ હોય નહીં ટાટા પર ના તપી નહીં. જો આ છે 3 કિલો કેરા જાજાની પણ બહુ મૂંગા છે. મિક્સમાં કાશ્મીરી લવિંગિયું ને રેશમ પટ્ટો તો કંઈક આવું મરચું છે. જો તમારા ગામમાં મસાલાની બજાર કેવી છે કમેન્ટ કરીને કહેજો. અમારા ગામમાં તો અને એક સમય એવો હતો કે આ મરચાં દાંડલા હું 2 રૂપિયા કિલો વેચતી હો. મારિયા જેતપુર જુનાગઢ હંડેથી અહીંયા મરચા અહીંયા કરવા આવ્યો. ભાઈ જબલો એક વાર એક દીમાં જબલો એક તો પીટે જ નાખતો. એક દીનો ને આખા દીમાં બધા એટલો કરવા નાખતો ને 90 કિલો 80 કિલો મરચાંના દાંડલા વેચતી. માનવ જ્યારે વરસદીનો હતો ને ત્યારે નાનો હતો હાલવા શીખો ને ત્યારથી શરૂઆત કરી હતી ને અત્યારે આ મરચાં દાંડલા વેચવાના 8 રૂપિયા 9 રૂપિયા ભાવ છે અને હું 2 રૂપિયા ને 1 રૂપિયા મરચાં દાંડલા વેચતી. છેલ્લે આ મકાનમાં 2010 માં રહેવા આવી ને ત્યાં લગી મેં આ કામ કર્યું. તો 4 રૂપિયા અમારી તો આપતા. પાછળની જે દુઃખભરી કહાની છે ને બહુ જ છે પણ અત્યારે જે આ તમને હસતો ચહેરો દેખાય ને એની પાછળ ઘણું બધું દુઃખ છે. એ પછી આ સુખ આવ્યું અમારે છે ને જાજુ દુઃખ વેઠ્યું. એ અમારી લવ સ્ટોરી કેવું ને એમાં જ તમને ખ્યાલ આવશે કે અમે કઈ રીતના પહોંચ્યા અહીંયા ને કેવો સંઘર્ષ કર્યો. તો હાલો હવે જો આ વાત કરવા બેસી તો મારી આંખમાં ઓહો બાપા બાપા હાચું રોવા આવશે. હવે રોવ નહીં હો. હવે હું રોવડાવે હવે રોવડાવે રોવડાવું. ત્યારે થોડી જાણે કે હું. હવે હું કઠણ થઈ ગઈ. હાલો બાય બાય. હજી તમારે ટાઈમ નથી થયો. હા એમ જ છે. બે ઘડી વાર પછી જજો. હાલો બેસીએ. હાલો તો મળ્યા વિડીયો મારી રીતના જોડાયેલા રહેજો. આવો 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 રાધાબેન આવો. તમને આપવામાં કઈ વાંધો તો ન થાય ને હે રાધાબેન? હે એ તારે કરવાની છે આની વેફર એટલે તારે હાટું જો અહીંયા જ રાખ્યા હું તારા આવે ને તો સીધી બેહી જ જાય વેફર કરવા. હે આ કેરી કોણ લઈ આવ્યું? તે તું નહીં ખા ને? ઈ જો માર્કેટમાં હામા મળ્યા પપ્પા ત્યાં ગાડીમાં બેહવાનું ય નો કીધું. હાલીને જતા હતા તોય કા ઈ તેડવા પહોંચી ગયા હતા. હાય હાય ને હું ડાયરેક્ટ આમથી ને હે ને આ ગામમાંથી ને તેડવા વયો ગયો. ત્યાં ઊભા હતા કે હું દુકાને ઘરાકે જાઉં. હું મેં કીધું તો ખરા હું તેડી આવી. તો તારું નક્કી થોડું હોય કે તું ત્યાં કઈ આવે તો તારે ફોન કરી દેવાય. પછી મેં તારા પપ્પાને ફોન કર્યો કે બેનને તેડી આવજો. મને મેં હા પાડીને ગયો તો ભગવાન ભગવાન હાલો આ ભગવાનને કોઈ નહીં પૂગે તો મળીએ. આવી હે હાલો તો મળ્યા. એમ ન કઢાય કપડા કાઢ દો ઊભી રહે. તો મરચા હૂકવી દીધા છે તડકે અને અહીંયા જો તડકે તપી જાય પછી રાતના એને દરાવા જવા છે. ચક્કી અહીંયા બાજુમાં જ છે જેમ માનવે કીધું એમ. અને માનવના કપડાં સિવાયને આવી ગયા છે. 1 મિનિટ તો કંઈક આવો લુક દેખાય છે માનવનો સીવડાવેલા કપડામાં. કરાવવું હોય તો થાય. તો કેવા લાગે છે એ પણ મને કમેન્ટમાં કહેજો અને પ્રોપર પિક્ચર હું અહીં સાઈડમાં લગાડી દઈશ તો જોઈ લેજો. અને બટેટા હજી અહીંયા જ પડ્યા છે કેમ કે એને હાંજે તરવાના છે ને ધારાબેન કરે છે નાસ્તો. તો હાલો બાકીના કામ છે રસોડામાં અધૂરા કામ એ પૂરા કરી લઉં અને ટાઈમ થયો છે 1:15નો. તો મળીએ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ અત્યારે બપોરના 3 વાગ્યા છે ને હું બનાવું છું માનવ હાટુ થઈને નાસ્તો. માનવ હાટુ અને એના જે રૂમમેટ છે દોસ્તાર એના હાટુ ઈ બેની ફેવરેટ ચીજ છે. નામ તો મને યાદ નથી રહેતું ભૂલાઈ જાય. જો ધ્રુવની ફેવરેટ ચકરી ને મમરા. અહીંયા છે મમરાનો ને પવાનો ચેવડો. તો હવે મારું ને દેવનું ફેવરેટ કયા બનશે? ચૂરમાના લાડુ નિકાલે. હા તો નિલેશભાઈ કેમ કે હાટુ હવે પછી એનું તો આજનો ખોટો પૂરો થઈ ગયો. સવારની 6:30 વાગ્યાની વાત છે. હજી મારે મરચા ધરાવા જવા બટેટાની વેફર કરવી જ્યાં લગી નહીં જાઉં ત્યાં લગી ધારાય નહીં ઉભે. તો હાલા બધાય કામ પતાવી હજી એક મારા મોટા ભાઈ છે પાટીલ એના હાટુ હવે એનું તો ખબર નથી હું ભાવે. તો આવીને ત્યારે લિસ્ટ કરી લેતી આવજો તારા પીજી માંથી બધાયનું. નહીં અમુક હરવી જઈને થેપલા ભાવે. હાલ તો હવે થેપલા જો ઘણી વખત તમે વિડીયોમાં જોવ ને કે આટલો બધો કાર્ટૂનમાં નાસ્તો પેક કરીને મોકલું એમાંથી માનવની તો મનપસંદ ગયા વખતે મારી મમ્મીએ નાસ્તો મગાવ્યો ને નાસ્તો મગાવ્યો ને નાસ્તો અલા મોકલો. મોકલો. હા મને ફોન આવ્યો કે હું મોકલું. મેં ગણાવ્યું આટલું આટલું મોકલજે.
એમાં મારી ફેવરેટ વસ્તુ જ મગાવતા ભૂલી ગયો. હું કહું, આને આ ખાવું હોય, આને આ ખાવું હોય, આ બધું મોકલજે. પછી આવ્યું ને તો યાદ આવ્યું કે મારી ફેવરેટ ભાખરવડી ને કાજુ બિસ્કિટ મગાવતા તો ભૂલી ગયો. તો માનવને આ બે વસ્તુ ભાવે અને મીઠી વસ્તુ ભાવે, પણ બીજા બધાને ભાવતું હોય ને એ માનવને યાદ હોય. એટલે મારે અહીંથી છે ને કાર્ટૂન થાય નાસ્તાનું. દર વખતે તમે જો વિડીયોમાં હું શેર કરું એનું કારણ આ છે, કેમ કે બધાય છોકરાઓને અહીંથી જે આપણે ગુજરાતીની આઈટમ હોય ને એ ભાવે. કારણ કે મહારાષ્ટ્ર, MP, UP એ સાઈડના બધા છોકરા છે અને માનવથી બધા જનરલી મોટા છે. માનવ એક જ નાનો છે, પણ ન્યા માનવ બધાયથી મોટો છે Family. લંબાઈમાં અને આમે. હે ને? હાલો તો હાલો. Family. હે? ફેમિલી એમ. એ ફેમિલી છે આખું માનવ દુનિયા. તો કંઈક આવી રીતના અમારે હાલે, કેમ કે ગુજરાતી હોય ને ત્યાં બધા એટલે મળી હળીને જ રહે. તમને ખબર જ છે કે ગુજરાતી ક્યાંય પાછો ન પડે. ગમે એ દેશના ગમે એ ખૂણે જાય ને તો ગુજરાતી બધાયને પોતાના કરીને રહે. ગુજરાતી બીજાનો ત્યાં મારા એક મામા હે, માનવે નોખું પરિવાર ને બનાવી લીધું. પછી મોટા ભાઈ છે, કાકા છે. માન બાપ નથી ગોઈતા ને નહીં ઈ તો હાલ હવે તું નાસ્તો બનાવી, તને ગરમી લાગી ગઈ. નહીં તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ, કેમ કે પછી બહુ મોટો થઈ જાય, મને ટાઈમ નહીં મળે, કેમ કે બપોર પછીના ઘણાય કામ છે. અને સાંજે બટેટાની ચિપ્સ બનાવશું ને તો થોડોક વિડીયો કાલ તમારે શેર કરી દે, કેમ કે આજ તો મને ટાઈમ મળે એવું લાગતું નથી. તો આજ વાત ઉપર કોને ચકરી ભાવે છે અને કોને આ પવાનો મમરાનો ચેવડો ભાવે છે એ કમેન્ટમાં કહેજો. તો હાલો, મારો વિડીયો તમને ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવો વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, બાય બાય. ચિપ્સનો વિડીયો કાલ શેર કર્યો. બાય બાય.